गुड मॉर्निंग विद्यार्थी मित्रों, કેમ છો બધા? મજામાં છો ને? હું બીબી મનન સ્કૂલ માં આપનું સ્વાગત કરું છું. જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 7th માં સબ્જેક્ટ છે હિન્દી, પાઠ છે 4, દેશ કે નામ સંદેશ. યે કેસા હૈ? પત્ર જૈસા હૈ, બરાબર. इसमें ये जो अब्दुल कलाम ने देश के लिए जो पत्र लिखा है उसके बारे में हम सीखने वाले हैं. पाठ में अंदर क्या माहिती है उनसे, इनके अंदर जाने से पहले हम पाठ में कौन सी बातें आएंगे वो पहले जानेंगे शॉर्ट में. ओके, तो ये एक फ्रेंड दूसरी फ्रेंड का है ना पत्र लिखती है, उस पत्र में क्या बात है तो वो अब्दुल कलाम ने जो देश के लिए संदेश लिखा है उसकी बातें है. जो हमारे देश में आज कितनी सारी समस्याएं है, पहले तो सब लोग देश की जो रोड है उसे गंदा करते हैं. पहले कौन सी समस्या है? गंदगी की, वो है बराबर. कोई भी अपने देश को अच्छा नहीं रखता. हम अपने घर को कैसे अच्छा रखते हैं तो फिर हम अपने देश को क्यों अच्छा नहीं रहने देते? हम कहीं पे भी जाते हैं तो कहीं पे भी ऐसे पान नाले खाके ऐसे थूक देते हैं, और कूड़ेदान लेके जो कचरा पेटी होती है उसमें हम कचरा भी नहीं डालते. इधर उधर रास्ते में जैसे हमारा मन होता है उधर हम फेंक देते हैं, बराबर. फिर हम ट्रेन में जाते हैं तो उसमें भी हम ऐसे ही गंदगी करते हैं, कहीं पे भी कचरा डाल देते हैं, बराबर. कहीं पे भी थूक देते हैं, कहीं पे भी हाँ दीवार होती है तो कहीं पे भी हम लिख देते हैं, बराबर. ऐसे ऐसे हम सब लोग कितनी सारी गंदगी फैलाते हैं, बराबर. अगर जो हाँ पत्र में ऐसा भी कहा गया है, अगर यदि आप विदेश जाओगे वहां पे तो बहुत स्वच्छता होगी, तो हम वहां के नियमों का पालन करेंगे. पर यहाँ पे जो जहाँ पे लिखा होता है कि यहाँ कचरा नहीं डालना है तो इधर तो हम अवश्य ही कचरा डालेंगे, बराबर. तो हमें ऐसे नहीं करना है, हमें अपने देश को स्वच्छ रखना है. और हाँ, सबसे बड़ी बात, लड़कियों को आजकल लड़कियों के रेप की बातें बहुत आती है, बलात्कार की, बराबर. कोई स्त्रियों को मार नहीं देता. कहीं लोग तो स्त्रियों को पहले के समय में कैसे था, स्त्रियों को कोई भी पढ़ाने भी नहीं देता था, बराबर. आगे बढ़ने नहीं देता था, बराबर. इस ये सब जो हमारे देश की समस्याएं है उनके बारे में डॉक्टर अब्दुल कलाम ने एक देश के लिए पत्र लिखा है, हम उसके बारे में आज सीखने वाले थे. तो सब विद्यार्थी मित्रों को ये शब्दार्थ अपनी जो बाकी बुक बनाई है उसमें लिखने हैं. ओके, तो चलो अब हम ये बुक में जो पेज नंबर 21 पर है उसमें हम देखते हैं कि पाठ में क्या बातें की जाने वाली है, बराबर है. सब लोग उसमें अब देखेंगे पेज नंबर 21 पर. देखो पहले एड्रेस आएगा, पत्र है तो उसमें पहले क्या आता है? एड्रेस, मातृछाया, ऊंची शेरी, गांव, मैसूरा. तो गांव क्यों थे? एड्रेस से मातृछाया ऊंची शेरी, बराबर. गांव मैसूरा अने तहसील ले तालुको क्यों छे? भाभर. ने जिलो क्यों छे? बनासकांठा. ने तारीख छे 24/12, दिनांक ले तारीख 24/12/2011. प्रिय मित्र हर्ष, अगर केने पत्र लिखे छे? हर्ष ने. नमस्ते, मैं यहाँ सकुशल हूँ, आशा है वहाँ सभी सकुशल होंगे. अबे सकुशल એટલે મજા માં છે. જો આપકો સમજ મે નહીં આયે વો વર્ડ આપ ઉસ વર્ડ કે સામે લિખ સકતે હે. સકુશલ કે ઉપર આપ લિખ સકતે હે કે અચ્છા હું એસે લિખ સકતે હે. તુમ્હારા ખત મિલા પઢકર ખુશી હુઈ. मैंने डॉक्टर अब्दुल कलाम का देशवासियों के नाम भेजा गया एक ईमेल पढ़ा, वही तुम्हारे लिए प्रेषित कर रहा हूँ. जो ये पत्र में क्या लिख रही है अर्श को, कि मैंने अब्दुल कलाम का एक भेजा गया था ना ईमेल, ईमेल पता है ना, हाँ.
સંદર્ભિત કરના એટલે ભેજ ના ભેજ રહી ડોક્ટર કલામ અપને સંદેશ કી શરૂઆત મે હી પૂછતે હૈ ક્યા આપકે પાસ અપને દેશ કે લિયે 10 મિનિટ કા સમય હૈ દેખો તો ડોક્ટર અબ્દુલ કલામ ઉસમે ક્યા રહે ક્યા કહે રહે થે કે આપકે પાસ કે દેશ તમારા માટે દેશ માટે 10 મિનિટ નો સમય છે યદી હા તો ઇસે પઢિયે વરના મરજી આપકી તો વો ક્યા કહે રહે કે તો પઢિયે એટલે વાંચો તો તમે વાંચો બાકી તમારી ઈચ્છા इसके बाद वह देश के लोगों की सोच बताते हुए कहते हैं એના પછી શું કહે છે દેશના લોકોની બધી જે વિચારવાનું છે એના ઉપરથી કહે છે આપ કહે છે અમારી સરકાર નિકમી છે કે શું કહે નિકમી એટલે જો કિસી કામ કી ન હો એવું કહે છે કે આપની સરકાર કેવી છે કે તમે બધાને મનમાં શું છે કે આપની સરકાર કોઈ કામ કરી શકે નહીં કેવી છે પછી આપ કહે છે અમારે કાનૂન પુરાણે પડ ગયે કે આપણા જે કાનૂન નિયમ છે તે કેવા થઈ ગયા છે જૂના આપ કહે છે નગરપાલિકા કચરા નહીં ઉઠાવી અને કે તમે શું કહો છો કે જે બરાબર કચરો ઉપાડવાનું કામ કોણ કરે નગરપાલિકા હા ઈ કે ઈ કામ નથી કરતી આપ કહે છે ફોન કામ નહીં કરતા રેલવે મજાક બન ગઈ છે એરલાઈન દુનિયા મેં હમારી હી સબસે ખરાબ હૈ એરલાઈન હી દુનિયા મેં હમારી સબસે ખરાબ હૈ ચીચી અપની મંઝિલ તક નહીં પહોંચતી હા બીજું કેનું કહે છે કે ફોન કામ નથી કરતો એટલે લેડલાઈન મારાને દોષ દે છે જી રેલવે રેલવે મે ટ્રેન ટ્રેન નથી આવતી એટલે એને મજાક દે છે પછી એરલાઈન એટલે પ્લેન પ્લેન ની સુવિધા પણ કે સરખી કામ નથી કરતી અને ચીચી છે ઈ કે એના જે પુરાણાની હોય ત્યાં સુધી નથી તૂટતી આવા આવા કારણો તમે બધા જણાવો છો પછી જો પેજ નંબર 22 ઉપર આપ કે કહે કહતે રહેતે હૈ ઓર કહતે હી રહેતે હૈ આપને ઇસ બારે મે ક્યા કિયા યે તમે બધે ક્યો છો અને કેતા જો છો પણ કે આપણે કે તમે આ જે બધા ફોલ્ટ કાઢો છો એમાં તમે શું કર્યું એ કયો હી ફિર રાષ્ટ્રપતિ ને કહા માન લીજે એક વ્યક્તિ સિંગાપુર જા રહા હૈ ઉસે અપના નામ દીજીએ ઉસે અપની સકલ ભી દે દીજીએ જો હવે શું કહે છે ડોક્ટર અબ્દુલ કલામ કહે કે છે ને વ્યક્તિ છે ક્યાં જાય છે સિંગાપુર કે તમે છે ને એને તમારું નામ આપી દો ને તમારું મોઢું પણ આપી દો એવું થઈ શકે ન થઈ શકે આપ દુનિયા કે સર્વશ્રેષ્ઠ કહીએ તો તમને કેવું થશે આપ તમને લાગશે કે આપ દુનિયા કે સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડે પર ઉતરતે હૈ સિંગાપુર મેં આપ અપની સિગરેટ કા ટુકડા સડકો પર નહીં ફેંકતે ઓર સ્ટોર મેં ખાતે ભી નહીં હા જો ત્યાં કેવા નિયમ હોય કે જે તમે ઉતરાઈ કે સિંગાપુર ના પ્લેન માંથી બરાબર તો ઈ કે તમે અહીંયા શું કરો તમારો સિગરેટ નો જે ટુકડો છે ઈ ગમે ત્યાં નથી ફેંકી દેતા અને જે સ્ટોર હોય જ્યાં ડબલ અહીંયા ખાતા પણ નથી આપકો ઉનકે ભૂમિગત સંપર્કો પર રસ્ક મહસૂસ હોતા હૈ રસ્ક એટલે ઈર્ષ્યા ભૂમિગત એટલે અજ્ઞાન બરાબર તમને એના જે અજ્ઞાત છે બધું બરાબર સંપર્કો એના પર શું થાય છે ઈર્ષા થાય છે આપ સામ જ્યાં પૂરી જાવ પછી એમ કે આપને જે કરો તો તમને શું થાય ઈર્ષા થાય આપ સામ 5-8 બજે કે બીચ આચર રોડ પર કાર ચલાવે કા ટોલ ટેક્સ તકરીબન 60 રૂપિયા ભુગતાન કરશે અને જો આ રોડ ઉપર કાર ચલાવવાના પણ શું લે ટોલ ટેક્સ લે છે અગર આપ પાર્કિંગ મે આપને નિર્ધારિત સમય સે જ્યાદા ગાડી खड़ेगी तो टिकट पंच कराते हैं लेकिन आप सिंगापुर में कहते कुछ नहीं कहते हैं क्या हां ने पार्किंग में पण શું હોય કે કીધું હોય પ્લીઝ ગાડી પાર્કિંગ કરવાની આડે ધર પાર્કિંગ ન ચાલે પણ અહીં કે તમે ન્યાના બધા રૂલ્સ માનશો બરાબર ન્યા કાઈ નહીં કહો પણ શું કહેશો દુબઈ માં બરાબર ન્યા કાઈ નહીં કરે આના બધા રૂલ્સ માનશો આપણે દુબઈ માં આમ રમઝાન કે દિનો મેં સાર્વજનિક રૂપ સે કુછ ભી ખાને કા સાહસ નહીં ઘટે जहाज में बिना सिर ढके बाहर नहीं निकलते जहाज એટલે यहां मुसलमानों का एक मजहबी कर्तव्य है जो मुसलमान लोगों का એમ શું હોય કે રમઝાન ના દિવસ હોય બરાબર અહીંયા દુબઈ માં શું હોય કે મુસલમાન વધારે હોય એટલે શું કરે રમઝાન ના કઈ ખાય નહીં અને બરાબર આ જહાજ નું હોય ત્યારે શું કે મેં માથે ઓઢા વિના અહીંયા બહાર પણ ન નીકળે वॉशिंगटन में आप 55 मील प्रति घंटा से ऊपर गाड़ी चलाने की हिम्मत नहीं करते हिम्मत मतलब मूर्खता
જે વોશિંગ્ટન ગામ છે એમાં શું નિયમ છે કે 55 કિલોમીટર કરતા વધારે 55 મિલી કટ બરાબર 55 મિલી અને 1 ઘંટાથી આગળ ગાડી નહીં હલાવવાની તો એ તમે નથી કરતા મતલબ કે સિપાઈ છે એ ભી નહીં કે તે કી જાણતા હે ને કોણ હું અને આમ ફેરવી ને સિપાઈ એટલે પોલીસ હોય એને તમે નથી કહેતા કે તમે જાણો છો હું કોણ છું મેં ફલાણું ઓર ફલાણા એના બાપે હા એટલે ઠીકણા છો અને પૂછવા છો કહેતા હોય ને એમ બરાબર એટલે ટૂંકમાં શું કહે છે પાઠમાં કે જે વિદેશના જે નિયમ હોય તમે એનો પાલન કરો છો પણ આપણે જે ભારતમાં બધા નિયમ છે એનો કોઈ પાલન કરતો નથી ઓસ્ટ્રેલિયા ઓર ન્યૂઝીલેન્ડ કે સમુદ્ર તટ પર આ ખાલી નાળિયેર હવા મેં નહીં ઉછાળતે હા ઓર જો નાળિયેર હમ પીતે હે ના વો નાળિયેર આતા હે ના ગ્રીન કલર કા વો હમ પીતે હે ઓર ફિર ઇધર ઉધર પીકે સબ જગહ ડાલ દેતે હે તો ઓસ્ટ્રેલિયા ઓર ન્યૂઝીલેન્ડ મેં જાયેગે તો એસા નહીં કરેગે ટોક્યો મેં આમ સબ સડકો પર પાન કી ટિક ક્યું નહીં થૂકતે બરાબર પીક એટલે શું કહે છે ટોક્યો એટલે ક્યાં છે જાપાન કી રાજધાની પીક એટલે પાન કા કે હા આપણે પાન ખાઈને ગમે તેમ ક્યાં નથી છૂટતા એમ બરાબર પોસ્ટલના ચાલી યોગ્યતા પ્રમાણપત્ર કયો નહીં ખરીદતે બરાબર બરાબર હે પોસ્ટલ એટલે એક રાજધાની છે બરાબર એમાં શું જાલી એટલે ખોટા પ્રમાણપત્ર કેમ નથી દેખાતા આ બધા જે નિયમ છે એ ભારતમાં પણ છે પણ કોઈ એનો ધૂસનું પાલન કરતું નથી ડોક્ટર કલામ બીચમાં યાદ દિલાતે હે મેં આપની કે બારે મેં વાત કર રહા હું સિર્ફ आपके डॉक्टर कलाम कहते हैं आप दूसरे देशों की व्यवस्था का आदर और पालन कर सकते हैं लेकिन अपनी व्यवस्था का नहीं जो वो क्या कह रहे हैं कि तुम्हें तुम्हारे बीजा देश ना जाओ तो इन व्यवस्था का पालन करो पर भारत में रूल्स नु नियम करता नहीं भारतीय भारतीय धरती पर कदम रखते ही आप सिगरेट का टुकड़ा जहां तहां फेंकते हैं जो तुम्हें भारत में सीधो कदम राखो એટલે બધા રૂલ્સ ભૂલીને શું કરો આડા અવડા કચરા ફેંકો છો કાગજ કે પૂછે ઉછાળતે હે અને જે કાગજના ટુકડા હોય બરાબર એને શું કરો છો ગમે ત્યાં ઉડાડી દો છો યદી આપ પરાયે દેશને પ્રશંસનીય નાગરિક હો શકતે તો એમાં ભારતને આ પૈસા ક્યો નહીં બન શકે કે જે પરાયે દેશમાં કે તમારી પ્રશંસા થાય એવા નાગરિક બનો પણ કે ભારતમાં એવા કેમ નથી બનતા ડોક્ટર કલામને મુંબઈ કે પૂર્વ મહાનગરપાલિકા આયુક્ત કિનાયકર કે હવા લેશે કહા બરાબર ક્યાંથી બોલ્યા છે મહાનગરપાલિકાના મુંબઈની મહાનગરપાલિકા છે બરાબર એના હવાલાથી કીધું અમીર લોગ અપને કુત્તો કો સડકો પર ઘુમાને નીકળતે હૈ ઓર જહાં તહાં ગંદગી બિખેર કરા જાતે હૈ અને અમીર લોગો એમ પાસે છું હોય ઓલા કૂતરા વાઇટ હોય ને હા એ ફરવા લઈ જાય ને કૂતરા ગમે ત્યાં ગંદગી કરે તો ફેલાવીને પાછા આવી જાય પણ ફિર વહી લોગ સડકો પર ગંદગી કે લીએ પ્રશંસક પર ડોઢ દોષ વઢતે હે હા અને બધાય પછી શું કહે છે જે આગેનો વાત છે બધોય સરકારનો જ વાત છે ગંદગી કોણ કરે સરકાર એમ વાત ધોડી દે છે ત્યારે ઉમેદ કરતે હે કે બે જબ ભી બહાર નીકળેગે તો એક અધિકારી ઝાડુ લેકર ઉનકે પીછે પીછે ચલેગા કે કે એમ ટોયલેટ કર લે તો એની પાછળ કઈ
બધી વસ્તુ આપે તે બરાબર કે એને આપણે કહે કે નથી લેવાનું કહે છે અને એનાથી ઉલટું આપણે શું કરીએ કે દહેજ તો લઈએ જ છીએ ઓર બહાના દેખે પૂરી વ્યવસ્થા હી ખરાબ હે અગર મેં આપણે બેટે કી શાદી મેં દહેજ નહીં લુંગા તો ઇસમેં ઇસસે કોણ સા બડા ફર્ક પડ જાયેગા અને આપણે બધાને શું કહેતા હોય કે હું મારા બેટાને બેટાના લગ્ન કરાવું અને એમાં દહેજ નહીં લઉં તો શું ફેર પડશે એમ ખાલી આપણે બોલીએ राष्ट्रपति ने इस संदेश में पूछा इस व्यवस्था को बदलेगा कौन यह व्यवस्था है किसकी आप आसानी से कह देंगे व्यवस्था में शामिल है हमारे पड़ोसी आस पास के घर अन्य शहर अन्य समुदाय और सरकार कोई पोतानी माथे पोतानी जवाबदारी लेतु नहीं शू कह दे कि हमारे आड़ोसी पड़ोसी हसे का हमारी सरकार एवी छे कि हमारे आजूबाजू ना घर एवा छे बराबर बीजा शहर एवा छे हम आपरे कही दे नहीं लेकिन मैं और आप कतई नहीं के पर मैं हूं तो बहुत सालों छु एम ज आपड़े कहिए चकूत अच्छा करने की हमारी बारी आती है तो हम अपने परिवार को सुरक्षित कवच में घेर लेते हैं कोई एम के बराबर बे त्रण जणा झगड़ो करता हो ने पुलिस वाला आए पूछे के कौन झगड़ो करतो तो आपने कही दे हमने काय नहीं खबर हमने काय नहीं जोयो बराबर ए रीतना आपने शू करे अपना परिवार ने बचावता होइए छे दूसरे देशों की ओर निहारते हैं और इंतजार करते हैं कि कोई मिस्टर क्लीन आएगा अपने जादुई हाथों से चमत्कार करेगा और ऐसा नहीं होता तो आप देश छोड़कर ही चल देंगे कि तुमने हम कहे कि बीजा देश ने जो नियम थे कि आपको देश पर नव स्वच्छ हो जाए ने कोई साफ करना वालू हो जाए पर यह ना थे तो तुमने शू थे कि आप देश छोड़ी ने चाहिए जाए उन्होंने कहा हम अपने भाई से भागकर अमेरिका जाएंगे कि आप अपना भाई की भागी क्या जासू उनके गौरव का गुणगान करेंगे और शू करते कि ओहो अमेरिका में राम ने प्रेम ने बराबर ए रीतना व्यवस्था की प्रशंसा करेगी और जो यूरोप और सुरक्षित हो जाएगा आप इंग्लैंड भाग जाएंगे और पछी जो यूरोप छे ई असुरक्षित हो जाए तो मैं क्या बोया जाओ इंग्लैंड में इंग्लैंड में बेरोजगारी होगी तो खाड़ी खाड़ी चले जाएंगे और जब खाड़ी में डूब छिप जाएगा तो आप मांग करेंगे कि भारत सरकार उन्हें बचाकर घर ले जाए बराबर छे શું કહે છે હવે કે ઇંગ્લેન્ડમાં પણ ન હોય મે આવું તો આપણે શું થાય છે કે આપણે બીજે કામ પાછા ચાલ્યા જાય અને શું થાય છે કે હવે સરકાર અમને બચાવે જો પહેલા ભારત થી ક્યાં જાવું અમેરિકા અમેરિકામાં ન પસંદ આવે તો યુરોપ જાવ યુરોપ થી પછી ઇંગ્લેન્ડ જાવ ને ઇંગ્લેન્ડ થી પછી ક્યાં જાવ ખાડી ત્યાં પણ તમને ન મેળાડે તો તમે શું કહો કે હવે ભારત સરકાર અમને બચાવે हर कोई देश को गोली देने को तैयार है पर व्यवस्था में सकारात्मक योगदान के बारे में नहीं सोचता बधाई लोगो શું છે પોતાના દેશને ગોળી મારવા તૈયાર છે પણ કે વ્યવસ્થામાં વ્યવસ્થાથી એના માટે યોગદાન દેવા માટે કોઈ તૈયાર નથી क्या हमने अपनी आत्मा को पैसे की आंखों गिरवी रख दिया है कि તમે તમારી આત્માને કે ગિરવી રાખ દીધી છે બરાબર આત્મા તો અમર છે ને એ રીતના કહે છે डॉक्टर कलाम व्यवस्था में नागरिकों के सकारात्मक योगदान के लिए देशवासियों को झकझोर देते हैं झकझोरना એટલે પકડકર જોર સે હિલાના એ બધાયને શું કહે છે કે બધાય નાગરિકોએ પોતે જ યોગદાન આપવું પડશે સાફ સફાઈ ને બધી વ્યવસ્થા જાળવવા શ્રેષ્ઠ નાગરિક બનને की શરૂઆત કરને की અપીલ કરતે હુએ संदेश में कहा गया है कि अगर आप वाकई संदेश से सहमत है तो इसे अपने 10 और 2 साथियों को ईमेल से भेजिए जो कि तुम्हारे श्रेष्ठ नागरिक बन हुए तो ईमेल वधु ने वधु बनाने सेंड करो तो अने सेंड करवा थी कोई नहीं थकु पर तुम्हारे एना ऊपर बराबर वधु एम के प्रमाणे काम पण करवू पड़से अने के जो तुम बधे सहमत हो तो तुम्हारा साथी ना ईमेल भेजो परिवार के सभी बड़ों को मेरा प्रणाम ने जने શું કહે છે કે પરિવારના બધાને મારા પ્રણામ તુમારા મિત્ર કિરણ કેને લખ્યું છે કિરણ બરાબર તો આ પાઠમાં સમજાણું મે તમને બધાને કે દેશની જે આપણે જુદી જુદી સમસ્યા છે તેના વિશે છે વિદેશનું જે છે એનું આપણે બહુ બધું પાલન કરવું ગમે છે પણ આપણા જે દેશ છે એના નિયમો રૂલ્સનો જ પાલન કરતા નથી તો બધાએ આજથી જે ગમે ત્યાં કચરો ફેંકવાનો નથી બરાબર કોઈ છોકરી વિશે ખરાબ કાર્ય તો
नमस्कार।